માપીને જેવા તો ભાવ કટોકટી છે. મોઢામાં ભરાવી દીધો ફોન. અહીંયા જન ફોન હલે. બંધ થઈ જાય હેર ફોરેસ્ટ ને 3 મિનિટના સુતારે 2 ને 22 તો બસ ખાલી ઉપરનો પોળ લગાવવાનો. બંધ કર ઘડી. બોલું કાપડ આવે આવશે ને કોના મોઢેથી તો થોડોક આઘો રહે. નાના કઈ 70 રૂપિયા ન હોય 100 રૂપિયા હોય. મને તો વધુ કહેવાનું છે. એક ના તરી ત્યાં હજી કમિંગ સ્કૂલમાં પડે છે. तुझी का नाम मजबूरी नक्की